तो नमस्कार दोस्तों, स्वागत है आपनु टेक्निकल ठाकोर यूट्यूब चैनल ની અંદર। तो दोस्तों આપણે બહુ ખાસ એવા વિડિયો YouTube માં અપલોડ નથી કરતા, પણ હા તમે એક વિડિયો ની એટલો સપોર્ટ કર્યો છે તે કે મન કોઈ નહીં, હું તો ખાલી મજાકમાં યાર આમ જોતો હતો। તો તમે એટલો સપોર્ટ કર્યો છે વિડિયો ની અંદર કે એ વિડિયો સમથિંગ હું તો કહું છું કે 1 લાખ સુધી તો હમણાં પહોંચી જવાનો। तो तमे एटलो सपोर्ट कर्यो ज छे मने, तो मैं विचार्યું કે ચાલો તમને એવો વિડિયો ગમે છે તો આપણે તમારા માટે બસ એવો જ વિડિયો લઈને આવીએ। તો તમે તો વિડિયો જોવાના જ છો। એવું કોને કીધું મમ્મી જોશું? એ વચ્ચે ના બોલ, કીધું નહીં તમે। હા, તો તમે એવા વિડિયો જોવાના જ છો। તો તમને હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે તમે જો આવા વિડિયો જોવા માંગતા હોય તો તમારે બસ નીચે મસ્ત કોમેન્ટ કરી દેવાની કે હા અમારે આ ચેનલ ઉપર ટ્યુટોરિયલ જોઈએ છે, ટેકનિકલ જોઈએ છે। જેવા વિડિયો તમારે જોવા હોય બસ એવી કોમેન્ટ કરી દેવાની, તમને એવો આ ચેનલ ઉપર વિડિયો મળી જશે। અને હા, ખાસ કે ડિસલાઇક આપવાવાળા માટે મારે કંઈક કહેવું છે। આજે તો બહુ બીજું કંઈ બોલતો નથી કોઈ દિવસ, પણ આજ તો મને ઈચ્છા થઈ ચલો ડિસલાઇકવાળા માટે કંઈક કહીએ। તો ડિસલાઇક જે કરે છે એમને મારે ખાલી એટલું જ કહેવું છે, હારો બુદ્ધિ વગરનો તમે ઘડીએ ઘડીએ વિડીયોમાં આવી ડિસલાઇક કરો, એના કરતાં ચેનલને અનસબસ્ક્રાઇબ કરી દો તો તેરા બાપ। તો બસ આપણે ડિસલાઇક વાળા માટે બહુ આટલું જ કહેવું હોય, બહુ ઘણું કંઈ કહેવું નહીં, કારણ કે આપણે કહેશું તો બિચારા લેવા દેવા વગરના પ્રખ્યાત થઈ જાય અને અમુકના નામે મૂકવું કદાચ, મને ખબર છે ડિસલાઇક કોણ આપે, કદાચ નામ લઈશ તો લેવા દેવા વગરના હું ફેમસ થઈ જાય બિચારા, એટલા માટે આપણે નામ નહીં લેતા કોઈના। પણ હા, જે મને સપોર્ટ કરે છે ને અને જેને રિયલી આ ચેનલમાં વિડીયો જોવા છે, કંઈક અલગ જ શીખવું છે મારી જોડેથી, તો એના માટે નીચે વોટ્સઅપ નંબર આપેલો છે, એની ઉપર મેસેજ કરી દેજો અને કોલ પણ કરી શકો છો બિંદાસ। તમારી દરેક પ્રોબ્લેમ સોલ્વ કરી આપવામાં આવશે, યુટ્યુબ અથવા તો સોશિયલ મીડિયાની કોઈ પણ પ્રોબ્લેમ। તો બસ યાર, બીજું તો કે મગજમાં આવતું છે નહીં, કેટલું બોલું યાર, મોઢું દુખે। એ લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો હો। હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે।